હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે જન્માષ્ટમીના પ્રસાદ માટે ઘઉંના લોટની પંજરી કેવી રીતે બનાવી એ જોઈશું। પંજરી બે રીતે બને છે, સૂકા ધાણામાંથી પણ બને છે અને લોટમાંથી પણ બને છે। તો આજે આપણે પરફેક્ટ માપ સાથે ઘઉંના લોટમાંથી પંજરી કેવી રીતે બનાવી એ જોઈશું। ધાણાની પંજરીની રેસિપી મેં પહેલાં જ ચેનલ પર બતાવેલી છે। આ પંજરી ખાવામાં એકદમ ટેસ્ટી અને હેલ્ધી હોય છે। તમે આને તમારી બેબી ડિલિવરી પછી પણ બનાવીને ખાશો તો એ તમને ખૂબ જ ફાયદો આપશે। આ પંજરી બનાવવી પણ એકદમ સરળ છે, તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકીશું। એની અંદર આપણે 2 મોટી ચમચી જેટલું ઘી ઉમેરીશું। મેઝરિંગ સ્પૂનના ટેબલ સ્પૂનથી જ મેં 2 મોટી ચમચી જેટલું રૂમ ટેમ્પરેચરનું ઘી લીધું છે। ઘી બરાબર પીગળી જાય પછી આપણે એમાં અડધો કપ ઘઉંનો લોટ ઉમેરીશું। ગ્રામમાં આ 40 ગ્રામ જેટલો લોટ છે અને જે નોર્મલ આપણે રોજ રોટલી બનાવવા માટેનો ઝીણો લોટ યુઝ કરીએ છીએ મેં એ જ લીધો છે। સતત હલાવતા રહીને આપણે લોટને સહેજ લાલ થાય અને સરસ સુગંધ આવે ત્યાં સુધી શેકવાનો છે। અહીંયા મને થોડુંક ઘી ઓછું લાગે છે, તો 1 મોટી ચમચી ઘી મેં હજી એડ કર્યું છે અને હવે આપણે ધીમા તાપે આ લોટને શેકી લઈએ। ત્રણથી 4 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણા લોટનો સરસ કલર પણ બદલાઈ ગયો છે અને એમાંથી એકદમ સરસ સુગંધ પણ આવવા લાગી છે। તો હવે આને હું એક બાઉલમાં કાઢી લઈશ। ગેસ ઉપર મેં સેમ પેન ધોઈને મૂકી દીધું છે। હવે આપણે એમાં 1 મોટી ચમચી જેટલું ઘી બીજું ઉમેરીશું। ઘી બરાબર પીગળી જાય એ પછી આપણે એની અંદર 2 મોટી ચમચી જેટલો ગુંદર ફ્રાય કરવાનો છે। જે ખાવાનો ગુંદર આવે છે મેં એ જ લીધો છે। ગ્રામમાં આ 20 ગ્રામ છે અને આ ગુંદર તમને કોઈપણ કરિયાણાની દુકાનમાં સરળતાથી મળી જશે। ગુંદરને ફ્રાય કરતી વખતે એક વાત ખાસ ધ્યાનમાં રાખવી કે ઘી એકદમ વધારે ગરમ ના હોવું જોઈએ અને ગેસની જે ફ્લેમ છે એકદમ ધીમી જ હોવી જોઈએ। જો ગેસ એકદમ ફાસ્ટ હશે અને ઘી પણ એકદમ ગરમ હશે તો ગુંદર તરત જ ફૂલી જશે અને અંદરથી કાચો રહી જશે। તો એકદમ ધીમા તાપે આપણે એને સતત હલાવતા રહીને શેકવાનો છે। ધીમે ધીમે તમે જોઈ શકશો કે તમારો જે ગુંદર છે ફૂલવાનો શરૂ થઈ ગયો છે। તો પૂરી 1 થી 1.5 મિનિટ આપણે એને ધીમા તાપે ફ્રાય કરવાનો છે। ગુંદર ફૂલી જાય એ પછી પણ આપણે એને થોડાક વખત માટે સાતળવાનો છે। તો અહીંયા 1.5 મિનિટ માટે ધીમા તાપે મેં ગુંદરને ફ્રાય કર્યો છે। હવે આપણે એને એક પ્લેટમાં બહાર કાઢી લઈએ। હવે સેમ પેનની અંદર આપણે 1 મોટી ચમચી જેટલું ઘી બીજું ઉમેરીશું અને હવે આપણે એની અંદર 1/4 કપ જેટલા મખાના ફ્રાય કરી લઈશું। ગ્રામમાં જોશો તો 8 ગ્રામ જેટલા મખાના છે અને મખાના એકદમ જ લાઇટ વેઇટ હોય છે, તો ગ્રામમાં ફક્ત 8 જ ગ્રામ થયા છે। હવે આપણે આને સ્લો ફ્લેમ ઉપર સતત હલાવતા રહીને સહેજ કલર બદલાય ત્યાં સુધી શેકવાના છે। મખાનામાં ખૂબ જ કેલ્શિયમ હોય છે, તો તમે આને ચોક્કસથી એડ કરજો। અહીંયા મખાનાનો કલર સહેજ બદલાઈ ગયો છે અને સરસ શેકાઈ ગયા છે, તો આપણે આને પણ એક બાઉલમાં કાઢી લઈએ। હવે આપણે સેમ પેનની અંદર 1 થી 1.5 મોટી ચમચી જેટલું ઘી બીજું એડ કરીશું। ટોટલ આપણે 6 થી 6.5 ટેબલ સ્પૂનની આસપાસ ઘી યુઝ કર્યું છે। હવે આપણે એની અંદર 1 મોટી ચમચી જેટલી ઝીણી સમારેલી બદામ ઉમેરીશું। 1 મોટી ચમચી ઝીણા સમારેલા કાજુ ઉમેરીશું અને સતત હલાવતા રહીને ધીમા તાપે આપણે સહેજ કલર બદલાય ત્યાં સુધી એને શેકી લઈએ। કાજુ બદામનો સહેજ જ કલર ચેન્જ થાય એટલે આપણે એની અંદર 1 ચમચી જેટલા મગજતરીના બી ઉમેરી દઈશું। 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલ સ્પૂન સૂકી દ્રાક્ષ ઉમેરી છે। 1/4 કપ આપણે સૂકા કોપરાનું છીણ ઉમેરીશું। ગ્રામમાં આ 10 ગ્રામ છે। 1 ચમચી ખસખસ ઉમેરી છે। અડધી ચમચી ઇલાયચી પાવડર ઉમેરીશું અને અહીંયા મેં જે મોટી છીણ આવે છે નારિયેળની એ લીધી છે। બધી વસ્તુ બરાબર મિક્સ કરીને આપણે સહેજ કલર બદલાય ત્યાં સુધી ધીમા તાપે એને શેકવાનું છે। તો અહીંયા બધું સરસ લાલ થઈ ગયું છે, તો આપણે આને ઠંડુ થવા દઈશું। ઠંડુ થાય પછી આપણે જે બાઉલની અંદર ઘઉંનો લોટ શેકીને રાખ્યો હતો એની અંદર જ બધા જ ડ્રાયફ્રૂટ્સ નારિયેળનું છીણ બધું એડ કરી દઈશું। બધી જ વસ્તુ ઠંડી થઈ પછી જ આપણે ઉમેરવાની છે। હવે જે મખાના આપણે શેક્યા હતા એને આપણે આ રીતની એક સ્ટીલની વાટકીની મદદથી સહેજ અધકચરા રહે એ રીતે ક્રશ કરવાના છે। તમારે આને મિક્સરમાં ક્રશ કરવા હોય તો પણ કરી શકો છો, પણ પાવડર ના થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવું। તો અહીંયા મેં મખાનાને સહેજ અધકચરા રહે એ રીતના ક્રશ કરી લીધા છે, તમે જોઈ શકો છો। હજી પણ આને હું વધારે ક્રશ કરી લઈશ। તો આપણે આ જ પ્લેટની અંદર જે ગુંદર ફ્રાય કર્યો હતો એને પણ આપણે સેમ વાટકીથી ક્રશ કરી લેવાનો છે। મખાના અને ગુંદર એકદમ સરસ આપણે શેક્યા હશે તો આરામથી ક્રશ થઈ જશે। અહીંયા તમે જોઈ શકો છો કે મખાના અને ગુંદર એકદમ સરસ મેં ક્રશ કરી લીધા છે। એકદમ વધારે અધકચરા પણ ના હોવા જોઈએ અને એકદમ વધારે પાવડર પણ નહીં એ રીતના હોવા જોઈએ। હવે આપણે મખાના અને ગુંદરને પણ આ જ બાઉલમાં એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું।
જો આ પંજીરીને તમારે ડિલિવરી પછી ખાવા માંગતા હોય તો તમારે આમાં ગુંદર, ડ્રાયફ્રૂટ્સ, સૂકા કોપરાનું છીણ, મખાના બધું જ વધારે એડ કરવાનું છે. અડધો કપ આપણે એમાં દળેલી ખાંડ ઉમેરી દઈએ અને બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. આ પંજીરી ખૂબ જ હેલ્ધી હોય છે અને જેમને મેથીના લાડુ એ બધું કડવું ખાવાનું પસંદ નથી હોતું ડિલિવરી પછી, એ લોકો આ પંજીરી આરામથી ખાઈ શકશે. તો અહીંયા આપણે હાથની મદદથી જ બરાબર મસળતા રહીને બધું જ મિક્સ કરવાનું છે, કારણ કે ઘઉંનો લોટ એકદમ જ નીચે છે. તો આ આપણી ઘઉંના લોટની એકદમ સ્વાદિષ્ટ પંજીરી બનીને તૈયાર છે. આ જન્માષ્ટમી ઉપર તમે આને ચોક્કસ બનાવજો. હવે આપણે આને એક પ્લેટમાં સર્વ કરી લઈએ. નાના બાળકોને આ પંજીરી ખૂબ જ પસંદ આવશે. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ પંજીરીની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.